હેલો ફ્રેન્ડ્સ, શ્રીશ્રી ફૂડમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું કલાકંદ। આજે આપણે કલાકંદમાં દૂધ અને સુગરનો જ યુઝ કરીશું। આ મીઠાઈ આપણે ત્યોહારો પર બનાવી શકાય છે અથવા તો કોઈ પણ પ્રસંગ હોય ત્યારે બનાવીએ છીએ। તો ચાલો કલાકંદ કેવી રીતે બનાવાય તે જોઈ લઈએ। અહીંયા મેં અમૂલ દૂધ લીધેલું છે। તમે કોઈ પણ દૂધ ફૂલ ફેટવાળું હોય તેવું લઈ શકો છો। તો પહેલાં આપણે શું કરીશું, 1.5 લીટર દૂધ લઈ તેનું પનીર બનાવીશું। તો તેના માટે એક મોટું વાસણ લઈશું, તેમાં આપણે દૂધ નાખીશું। અહીંયા હું 1.5 લીટરનું પનીર બનાવીશ। આ 1.5 લીટર દૂધ છે તેને ઉકળવા માટે મૂકીશું અને તેનું પનીર બનાવીશું। તો હવે તેને આપણે ગેસ પર મૂકી દઈશું। હવે આપણે જાડા તળિયાવાળી એક કઢાઈ લઈશું। કઢાઈની અંદર આપણે 1/2 લીટર દૂધ લઈશું। આ દૂધને પણ આપણે ગરમ થવા માટે મૂકી દઈશું। હવે આપણે પનીર બનાવવા માટે દૂધ ગરમ થવા માટે મૂક્યું છે। દૂધને આપણે ગરમ થવા દઈશું, એક ઉભરો આવવા દઈએ। એક ગેસ પર મેં પનીર બનાવવા માટે દૂધ મૂક્યું છે અને બીજા ગેસ પર મેં 1/2 લીટર દૂધ મૂક્યું છે, તેને પણ સારી રીતે ઉકળવા દઈશું। આજે મેં કઢાઈમાં 1/2 લીટર દૂધ લીધેલું છે, તેને વચ્ચે વચ્ચે હલાવતા રહીશું જેથી તળિયા પર ચીપકે નહીં। તો આ જ રીતે આપણે વચ્ચે વચ્ચે હલાવતા રહીશું। હવે આપણે પનીર બનાવવા માટે જે દૂધ મૂક્યું છે તેમાં પણ એક ઉભરો આવી ગયો છે। હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને તેને થોડું ઠંડુ કરી લઈશું। જે રીતે આપણે રસગુલ્લા માટે બનાવીએ છીએ એ જ રીતે આ દૂધને વધારે ઠંડુ કરવાની જરૂર નથી, થોડી વરાળ હોય તે નીકળવા દઈશું। ગેસ બંધ જ રાખીશું। તો અહીંયા મેં 1/2 કપ જેટલું પાણી લીધેલું છે, તેની અંદર 1 લીંબુનો રસ નાખી અને બધું સારી રીતે મિક્સ કરી લીધેલું છે। આ રીતે અત્યારે મેં લીંબુનો રસ લીધેલો છે। તમારે વિનેગર નાખવું હોય તો તમે વિનેગર પણ નાખી શકો છો। તમે વિનેગર લેતા હોય તો તમે 2 ચમચી પાણી અને 2 ચમચી વિનેગર એ રીતે પણ લઈ શકો છો। તો હવે આપણે આ દૂધ ફાડવા માટે આ રીતે થોડું થોડું પાણી નાખવાનું રહેશે। તો આ રીતે થોડું થોડું પાણી નાખીશું અને આ રીતે મિક્સ કરીશું જેથી પનીર આપણું એકદમ સોફ્ટ બનશે। એકસાથે આપણે બધું જ પાણી એડ નહીં કરીએ, થોડું થોડું નાખતા જઈશું અને મિક્સ કરતા જઈશું। તો આ રીતે થોડું થોડું નાખવું અને મિક્સ કરતા જવું। હજુ થોડું પાણી નાખીશું અને મિક્સ કરીશું। હવે તમે જોઈ શકશો આ રીતે દૂધ ફાટવા લાગ્યું છે અને તેમાંથી આપણું પનીર બની રહ્યું છે। તો હવે આ ઓલમોસ્ટ ફાટી ગયું છે, તમે જોઈ શકશો બધું જ પનીર અલગ થઈ ગયું છે। હવે આમાં દૂધ નથી, પાણી થઈ ગયું છે અને પનીર પણ અલગ થઈ ગયું છે। તો આ રીતે પાણી થઈ જશે તો પનીર આમાં વધારે બનશે। તો આ રીતે પાણી બનવું બહુ જ જરૂરી છે। તો આ સાઈડ આપણે દૂધ ગરમ થવા માટે મૂક્યું છે, તેને પણ આપણે વચ્ચે વચ્ચે હલાવતા રહેવું બહુ જ જરૂરી છે। આ દૂધને આપણે ઘાટું કરવાનું છે, તો આ રીતે વચ્ચે વચ્ચે હલાવતા ઘાટું કરી લઈએ। તો આ રીતે મેં એક બાઉલ લીધેલું છે, તેના ઉપર સ્ટ્રેનર મૂકેલું છે અને તેના ઉપર એક કોટનનું કપડું મૂકીશું। આ રીતે તમારી પાસે કોટનની ચૂંદડી હોય તો તમે ચૂંદડી પણ લઈ શકો છો। હવે આપણે પનીર તેમાં ગાળી લઈશું। હવે આપણે જે પનીર બનાવેલું છે તે પાણી નીકળેલું છે, તેમાંથી તમે લોટ બાંધી શકો છો અથવા તો કોઈ સબ્જીમાં ગ્રેવી માટે નાખવા પણ યુઝ કરી શકો છો। હવે આમાં આપણે સાદું ઠંડુ પાણી નાખીશું, તેનાથી બધી જ ખટાશ હોય પનીરમાં તે નીકળી જશે। તો આ રીતે પનીરને આપણે ધોઈ લેવાનું છે। આ પનીર ઉપર આપણે કાંઈ વજન નથી મૂકવાનો, આ જ રીતે આપણે સ્ટ્રેનરમાં રાખીશું। આ રીતે સારી રીતે ધોઈ લઈએ અને તેને સ્ટ્રેનરમાં રહેવા દઈશું। તો જુઓ આ રીતે મેં પનીર ઉપર 2 થી 3 લીટર પાણી નાખી અને સારી રીતે ધોઈ લીધેલું છે। આ જ રીતે રહેવા દઈશું જેથી તેમાંથી એક્સ્ટ્રા પાણી હોય તે નીકળી જશે। તો આ સાઈડ તમે જોઈ શકશો આપણે દૂધ જે ઉકળવા માટે મૂક્યું છે તે સરસ ઉકળી રહ્યું છે અને થોડું ઘાટું પણ થઈ ગયું છે। હજુ આપણે વધારે ઘાટું કરવાનું છે। આ રીતે વચ્ચે વચ્ચે હલાવતા ઘાટું કરી લઈશું। આ સાઈડ તમે જોઈ શકશો આપણું જે પનીર છે તેમાંથી બધું જ પાણી નીકળી ગયું છે, તેને આપણે એક પ્લેટમાં લઈ લઈએ। હવે આ પનીરને આપણે પોટેટો મેશરથી અથવા તો ફોર્કથી મેશ કરી લઈએ। તો આ પનીરને બનાવીને સીધું જ દૂધમાં નથી નાખવાનું, આ પ્રોસેસ કરવી બહુ જ જરૂરી છે। તો આ રીતે સારી રીતે મેશ કરી લેવું। તમે આ પનીરને ગ્રેટરથી ગ્રેટ પણ કરી શકો છો। અત્યારે મેં આ કલાકંદ દૂધથી બનાવ્યું છે, તમે મિલ્ક પાવડરથી પણ બનાવી શકો છો। હવે આ પનીર આપણું સરસ સોફ્ટ બની ગયું છે। આ સાઈડ આપણે દૂધ ઉકળવા માટે મૂક્યું હતું તે પણ સરસ ઘાટું થઈ ગયું છે। તો હવે તમે જોઈ શકશો આ દૂધ ઉકાળતા ઉકાળતા એક વાટકા જેટલું જ રહ્યું છે। તો હવે શું કરશું, આની અંદર આપણે ખાંડ ઉમેરીશું। ખાંડ મેં 1/2 કપ લીધેલી છે। તો
તો ખાંડ અત્યારે મેં બધી જ નથી નાખેલી, અડધી નાખીને બરાબર મિક્સ કરી લીધેલી છે. ખાંડ આપણે અડધી જ નાખીશું. જો ખાંડ આપણે બધી જ નાખીશું તો આમાં પાણી થઈ જશે. તો આ રીતે આપણે અડધી અડધી ખાંડ કરીને નાખવાની છે. તો અડધી ખાંડ નાખ્યા બાદ તેને સારી રીતે ઉકાળી લઈશું. તો આ રીતે ખાંડ નાખ્યા બાદ સરસ ઉકળવા લાગ્યું છે. તો થોડી ખાંડ ફરી નાખીશું. તમને ગળ્યું જે રીતે ભાવે એ રીતે તમે લઈ શકો છો. અત્યારે મેં અડધો કપ લીધેલી છે. તમે ઓછી પણ કરી શકો અને વધારી પણ શકો. તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. તો આપણે આ રીતે દૂધમાં જ ખાંડ નાખવાની છે. પનીર નાખ્યા પછી ખાંડ નથી નાખવાની. એ રીતે તમે કરશો તો ખાંડ આખી રહી જશે. જ્યારે તમે કલાકંદ ખાઓ તો મોઢામાં ખાંડ આવશે. તો એવું નથી કરવાનું. આ જ રીતે આપણે દૂધમાં જ ખાંડને ઓગાળી લેવાની છે. તો આ રીતે ખાંડ 2 થી 3 વાર થોડી થોડી કરીને નાખવાની છે અને ઉકાળી લેવાનું છે. તો હવે તમે જોઈ શકશો આ દૂધનું મિક્સર છે એકદમ સરસ ઘટ થઈ ગયું છે. તો હવે તેની અંદર આપણે જે પનીર તૈયાર કરેલું છે તે ઉમેરી દઈશું. હવે બધું જ સારી રીતે મિક્સ કરી લઈએ. હવે આપણે ગેસની ફ્લેમ હાઈ કરી દઈશું અને હાઈ ફ્લેમ પર જ બરાબર મિક્સ કરીશું. કન્ટિન્યુ ચલાવતા રહીશું. બહુ જ જલ્દી બનીને તૈયાર થઈ જશે. આ કલાકંદ તમે ધીમા ગેસ પર અત્યારે બનાવશો તો તેનો કલર ચેન્જ થઈ જશે. તો અત્યારે આપણે હાઈ ફ્લેમ પર જ રાખીશું અને કન્ટિન્યુ ચલાવતા રહીશું. આ મિક્સરની અંદર પાણી અલગ, ખાંડ અલગ કે દૂધ અલગ કાંઈ પણ નથી દેખાઈ રહ્યું. એક સરસ ડો જેવું થઈ ગયું છે. તો એકદમ સરસ ટેક્સચર આવી ગયું છે. આને વધારે નહીં રહેવા દઈએ. અત્યારે મેં 5 મિનિટ માટે આ રીતે કન્ટિન્યુ ચલાવતા રહેવા દીધેલું છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. પ્લેટને આપણે ઘીથી ગ્રીસ કરીને લીધેલી છે. હવે તેની અંદર આપણે કલાકંદનું જે મિશ્રણ રેડી કર્યું છે તે ઉમેરી દઈશું. તેના ઉપર બદામની કતરણ અને પિસ્તાની કતરણથી ગાર્નિશ કરી લઈશું. તમે કોઈ પણ ડ્રાયફ્રૂટ લઈ શકો છો. કલાકંદને આપણે બીજે દિવસે કાપવી પડે અથવા તો 10 થી 12 કલાક પછી કાપવી પડે, પણ કલાકંદ બનવો જોઈએ એકદમ સોફ્ટ. આ મિશ્રણને આપણે વધારે કૂક થવા દઈશું તો આપણને બરફી લાગશે. આપણે આને બરફી નથી બનાવવાની, કલાકંદ બનાવ્યો છે. અત્યારે આપણે કલાકંદ બનાવી રહ્યા છીએ. તો કલાકંદ એકદમ સોફ્ટ હોય છે. આ કલાકંદ આપણે વ્રત ઉપવાસમાં ખાઈ શકાય છે. આની અંદર કોર્નફ્લોર કે કોઈ પણ કસ્ટર્ડ પાવડર નથી મિક્સ કર્યો. હવે આપણે કલાકંદને ઠંડુ થવા માટે આ જ રીતે રાખીશું. કલાકંદને મેં સેટ થવા માટે મૂકી દીધેલું હતું તો તે સેટ થઈ ગયું છે. હવે તેને કટ કરી લઈએ. તમને જે રીતે પીસીસમાં ગમે એ રીતે તમે કલાકંદ કટ કરી શકો છો. તો આ કલાકંદ બહુ જ સોફ્ટ બન્યો છે. તમે કટ કરશો ત્યાં જ તમને ખબર પડી જશે. તો આપણી કલાકંદની જે બરફી છે તે કેટલી સોફ્ટ બની છે. હવે તેને નીકાળી લઈએ. તો કલાકંદનો મતલબ જ હોય છે સોફ્ટ. કલાકંદને તમે ફ્રીજમાં 8 થી 10 દિવસ માટે રાખી શકો છો તો તે ખરાબ નહીં થાય. તો આ કલાકંદને તમે ડબ્બામાં પણ રાખી શકો છો અને જ્યારે તમને કલાકંદ ખાવાની ઈચ્છા થાય ત્યારે તમે કલાકંદ ખાઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, તમે પણ આ રક્ષાબંધન પર આ રેસીપી જરૂરથી બનાવજો. ત્યારબાદ મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો કે તમને આ કલાકંદની રેસીપી કેવી લાગી. રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ગ્રુપમાં વધુને વધુ શેર કરજો અને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ એક નવા વિડીયો સાથે. થેન્ક્સ ફોર વોચિંગ.